સાકર, દહીં. તો આજે આપણે અન્નદાનમ સ્ટોરીઝ કિચનમાં મહારાષ્ટ્રનું ફેમસ પિયુષ શરબત બનાવવાના છીએ અને જરૂરતમંદો અને બાળકો સુધી પહોંચાડવાના છીએ. વેલકમ ટુ અન્નદાનમ સ્ટોરીઝ. તો આજે આપણે મહારાષ્ટ્રનું એક ફેમસ ડ્રિંક પિયુષ બનાવવાના છીએ, જે જનરલી એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે દહીં. આ દહીં અને દહીંને આપણે 1 થી 2 કલાક સુધી સુતરાવ અથવા મલમલના કાપડમાં બાંધીને એને ડિહાઇડ્રેટ કમ્પ્લીટ કરી દઈશું, એટલે કે દહીંનો લચકો બનાવી લઈશું. અને એ લચકાની અંદર આપણે પાવડર શુગર અને એલચી પાવડર સાથે સેફ્રોન અને જાયફળ આ બધી વસ્તુ મિક્સ કરીને એક શ્રીખંડ ટાઈપનું શ્રીખંડ તૈયાર કરીશું. હવે એ શ્રીખંડ તૈયાર થઈ જાય ત્યારબાદ પતલા દહીંની છાશ ટાઈપનું બનાવીને આપણે આપણું જે ડ્રિંક્સ છે પિયુષ, જેને આપણે તૈયાર કરવાના છીએ. તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો, જેથી તમને ખબર પડે કે પિયુષ ડ્રિંક અમે કઈ રીતે બનાવ્યું. તો આપણે જે રીતે પહેલા મેં તમને બતાવ્યું એ રીતે આપણે આ સુતરાઉ કપડું લઈ લીધું છે અને આ સુતરાઉ કપડાની અંદર દહીં નાખી દીધું છે. હવે આની અમે એક પોટલી તૈયાર કરી દઈશું. પોટલીના હિસાબે આ જે વધારાનો મોઇસ્ચર છે, જે દહીંમાં જે વધારાનું એડિશનલ પાણી છે એ નીકળી જશે અને એનાથી એક લચકા જેવું તૈયાર થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો, આ જે સુતરાઉ કપડું છે એમાં પાણી એકદમ ચૂસી લીધું છે, જેથી આ લચકા જેવું બની જ ગયું છે ઓલરેડી. કેસર, જાયફળ, સાકર, ઇલાયચી, એલચી, કેસર વાળું દૂધ, જાયફળ, ઇલાયચી, સાકર,
આજે અમે આ રીતે અન્નદાનમ સ્ટોરી કિચનમાં મહારાષ્ટ્રની ફેમસ ડ્રિંક પિયુષ એટલે કે અમૃતમ બનાવ્યું અને આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમજીવીઓ અને બાળકોને પ્રેમથી જો તમને અમારું કામ ગમ્યું હોય અને અમને સપોર્ટ કરવા માંગતા હો તો અમારી બંને ચેનલ અન્નદાનમ સ્ટોરીઝ વ્લોગને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો અને અમારો આ વિડીયો ત્રિમૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવ્યું છે.